नमस्कार विद्यार्थी मित्रों, हूँ वेके सर आपनू आ वीडियो लेक्चर में हार्दिक स्वागत करूँ छूँ। बाइनोमियल थियरम में घणा बधा कॉन्सेप्ट आपणे भणी गया छे, बराबर। वधु नवा कॉन्सेप्ट थी आपणे आगळ शुरुआत करिए। ज्यारे आ प्रकारनुं टर्म आपेल होय, ज्यारे टर्म जे छे एक आ प्रकारनुं आपेल होय, ए रेस टू वन बाय पी, एटले के वन बाय पी कोई ए अने बी, ए अने बी इंटीजर होय। सपोज ए बी बिलोंग्स टू झेड होय, ए अने बी इंटीजर होय अने एनी पावर जे छे ए पावर रेशनल होय, एनो मतलब आ जे बनशे अहींया शुं बनशे, आ एक प्रकारनी करणी बनशे, आ एक प्रकारनी करणी बनशे, तो एनुं विस्तरण ज्यारे करीए त्यारे एना विस्तरणमां केटला पद जे छे ए रेशनल आवशे, एना विस्तरणमां समय पद जे छे ए केटला आवशे ए आपणे शोधवुं छे, बराबर। उदाहरणथी डायरेक्टली आपणे शरूआत करीए, दाखले से शुरुआत करिए। शू कीधु आपने, नाइन रेस टू वन बाय फोर, अँ लखी नाखी तो आपेल छे नाइन रेस टू वन बाय फोर प्लस एट रेस टू वन बाय सिक्स रेस टू 500। आना विस्तरण में पूर्णांक पदों की संख्या केटली छे, बराबर। आना विस्तरण में आपणे पूर्णांक पदों की संख्या केटली छे ए जाणवा माटे सौथी पहेला शुं करीए, आनो आपणे व्यापक पद लईए टी आर प्लस वन। टी आर प्लस वन बराबर केटला थशे? टी आर प्लस वन बराबर आपने खबर छे एनसीआर, एटले शुं थशे 500 सी आर, बराबर 500 सी आर। ए एटले के नाइन रेस टू वन बाय फोर रेस टू केटला थशे? एन माइनस आर, एन माइनस आर एटले 500 माइनस आर, बराबर। इन टू एट रेस टू वन बाय सिक्स लाइक बी रेस टू आर, आव थाय। रेशनल माटे जोईए तो 500 सी आर, आ नाइन रेस टू वन बाय फोर एटले थ्री स्क्वेर रेस टू वन बाय फोर थाय, थ्री स्क्वेर रेस टू वन बाय फोर रेस टू 500 माइनस आर, अने अहींया केटला थशे? टू रेस टू थ्री रेस टू वन बाय सिक्स रेस टू आर थाय। आ शू थशे? थ्री रेस टू वन बाय टू, थ्री रेस टू का टू अने वन बाय फोर कैंसल थाय तो केटला आवशे? थ्री रेस टू वन बाय टू रेस टू 500 माइनस आर एटले केटला आवशे? 500 सी आर, अने पावर में केटला आवशे? थ्री रेस टू 500 माइनस आर बाय टू, अने अहींया पण केटला आवशे? थ्री अने वन बाय सिक्स कैंसल थाय एटले टू नी पावर केटली आवशे? टू रेस टू आवशे आर बाय टू, बराबर। टी आर प्लस वन इज इक्वल्स टू आवे छे 500 सी आर, अहींया आवे छे टू थी जो बेने स्वतंत्र रीते डिवाइड कर नाखे तो केटला आवशे? 250 माइनस आर बाय टू अने टू रेस टू आर बाय टू। आना पद जे छे ए समय क्या मळे, समय क्यारे मळे? धारो कि आ घात जे छे टू रेस टू में वन बाय टू कर दीधी, घात अपूर्णांक होय एटले मतलब एनो मतलब ए पदों जे छे ए समय संख्याओ अथवा तो पूर्णांक संख्या, अहीं तो आपने शुं कहेवा कीधा छे पूर्णांक पदों की संख्या कीधी छे एटले फरजियात समय ने आपणे केवा पद शोधवा पड़शे? पूर्णांक आवे, पूर्णांक क्यारे आवे? त्रणनी घात जो पूर्णांक आवे, त्रणनी घात जो अपूर्णांक आवे तो पूर्णांक पद मळे नहीं। त्रणनी घात पूर्णांक लावा माटे आ आर बाय टू जे छे, आर बाय टू शुं थवुं जोईए? पूर्णांक थवुं जोईए, अने बेनी घातमां आर बाय टू जे छे ए पण शुं थवुं जोईए? पूर्णांक थवुं जोईए। ए આરની કઈ કઈ કિંમતો માટે આર બાય ટુ જે છે એ પૂર્ણાંક થાય, બરાબર? આરની કઈ કઈ કિંમતો માટે પૂર્ણાંક થશે? તો કે આર ઇઝ ઇક્વલ્સ ટુ જ્યારે ઝીરો હશે, આર ઇઝ ઇક્વલ્સ ટુ ટુ હોય, ઝીરો હોય ત્યારે ઝીરો બાય ટુ, ઝીરો બાય ટુ કે ઝીરો થાય, આ 250 માઇનસ ઝીરો એટલે કેટલા આવશે? 250, અને અહીંયા કેટલા આવશે? ટુ રેસ ટુ ઝીરો। આર ઇઝ ઇક્વલ્સ ટુ ટુ મૂકું છું તો ટુ બાય ટુ વન થઈ જાય, અહીંયા ટુ બાય ટુ વન થઈ જાય, 250 માઇનસ વન એટલે 249, થ્રી રેસ ટુ 249 અને ટુ રેસ ટુ વન। આર ઇઝ ઇક્વલ્સ ટુ જ્યારે ફોર મૂકીશ, આર ઇઝ ઇક્વલ્સ ટુ ફોર માટે શું આવશે? આર ઇઝ ઇક્વલ્સ ટુ ફોર મૂકું તો ફોર બાય ટુ એટલે કેટલા થશે? ટુ માઇનસ થાય તો 250 માઇનસ ટુ એટલે 248 અને ટુ રેસ ટુ ફોર બાય ટુ એટલે ટુ રેસ ટુ ટુ। આર ઇઝ ઇક્વલ્સ ટુ ઝીરો માટે પૂર્ણાંક આવશે, આર ઇઝ ઇક્વલ્સ ટુ ટુ માટે પૂર્ણાંક આવશે, આર ઇઝ ઇક્વલ્સ ટુ ફોર માટે પૂર્ણાંક આવશે, આર ઇઝ ઇક્વલ્સ ટુ સિક્સ માટે, આર ઇઝ ઇક્વલ્સ ટુ એટ માટે, અપ ટુ આર ઇઝ ઇક્વલ્સ ટુ 500 સુધી આરની આ આ વેલ્યુઝ માટે આપણે જે વિસ્તરણમાં પદ મળતા હશે એ બધા કેવા હશે? એ બધા પૂર્ણાંક હશે। તો આ
કેટલી કિંમતો છે એ આપણે જોવાનું છે. બરાબર, એ ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા છે? એ ઇઝ ઇક્વલ્સ ટુ 0 છે, ડી ઇઝ ઇક્વલ્સ ટુ 2 છે, અને એ એન એનનું પદ જે છે કેટલા છે? એનનું પદ 500 છે. તો આમાં પદની સંખ્યા કેટલી હશે એ આપણે શોધવું છે. બરાબર, એ એન એટલે કેટલા થાય? એ પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી, કારણ કે શું છે, એપી છે, બેકી સંખ્યાઓ છે, એપી છે, એટલે કેટલા થશે? ઇઝ ઇક્વલ્સ ટુ 500 આપણે આપેલ છે લાસ્ટ ટર્મ. બરાબર, એ એટલે કેટલા છે? 0 પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી, ડી એટલે છે 2, ઇઝ ઇક્વલ્સ ટુ 500. આ તો 0 જ છે, 2 નીચે જવા દે એટલે કેટલા થઈ જાય? 250. એન માઇનસ 1 ઇઝ ઇક્વલ્સ ટુ 250 થાય. તો એન ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા થશે? એન ઇઝ ઇક્વલ્સ ટુ થશે 251. કુલ કેટલા પદ થશે? 251 પદ જે છે એ 251 પદ કેવા હશે? પૂર્ણાંક પદો હશે. તો આ પ્રમાણે તમે જોયું, સૌથી પહેલાં આપણે શું કરશું? એનું વ્યાપક પદ, બરાબર, જનરલ ટર્મ ફાઇન કરશું. એ જનરલ ટર્મ ઉપરથી આરની કઈ કઈ વેલ્યુઝ માટે આપણે શું મળે છે? પૂર્ણાંક પદ મળે છે. આરની કઈ કઈ વેલ્યુઝ માટે આ જે ઘાત જે છે એ પૂર્ણાંક થઈ જાય એ જોશું ને એના ઉપરથી નક્કી થઈ જશે. બરાબર, ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ એક્ઝામ્પલ શું કીધું છે? 3 raised to 1/5 પ્લસ 2 raised to 1/3 raised to 15ના વિસ્તરણમાં પૂર્ણાંક પદોનો સરવાળો શોધો. એટલે આમાં તો શું કરવાનું છે? આપણે પૂર્ણાંક પદ ક્યાં ક્યાં આવશે એ શોધવાનું છે, અને જે કાંઈ પૂર્ણાંક પદો આવતા હોય એનો આપણે સરવાળો કરવાનો છે. બરાબર, લાસ્ટમાં. એટલે સૌથી પહેલાં તો પૂર્ણાંક પદ શોધવા પડશે. પૂર્ણાંક પદ શોધવા માટે આપણે શું કરીએ? ટી આર પ્લસ 1 શોધી લઈએ. ટી આર પ્લસ 1 શું આવશે? ટી આર પ્લસ 1 ઇઝ ઇક્વલ્સ ટુ NCR એ રેસ ટુ એન માઇનસ આર બી રેસ ટુ આર. NCR એટલે 15 CR, A એટલે 3 raised to 1/5 રેસ ટુ આર, સોરી, રેસ ટુ 15 માઇનસ આર, એન માઇનસ આર એટલે 15 માઇનસ આર, અને 2 raised to 1/3 રેસ ટુ કેટલા આવશે? રેસ ટુ આર. બરાબર, તો જનરલ ટર્મ શું આવે? જનરલ ટર્મ શું આવશે? 15 CR આવશે. બરાબર, અચ્છા, 3 raised to કેટલા થશે? 15 - r/5 થાય, 1/5 અને 15 - r નું મલ્ટિપ્લિકેશન થાય તો. અચ્છા, 2 raised to કેટલા આવશે? 2 raised to આવશે r/3. અહીંયા સ્વતંત્ર છેદ આપીએ એટલે શું થશે? 15 CR 3 raised to કેટલા આવશે? 5 કેન્સલ થાય તો 3 - r/5 ઇન્ટુ 2 raised to r/3. બરાબર, આ છે ટી આર પ્લસ 1નું પદ. ટી આર પ્લસ 1નું પદ છે. હવે આમાં આપણે શું જોવું પડશે? કે આરની કઈ કઈ વેલ્યુઝ માટે આપણે પદ જે છે એ પૂર્ણાંક મળે છે. આરની વેલ્યુ, આ પદ, આની ઘાત ક્યારે પૂર્ણાંક મળશે? આની ઘાત ક્યારે ઇન્ટીજર આવશે? જ્યારે આર ઇઝ ઇક્વલ્સ ટુ, પહેલાંની ઘાત ક્યારે પૂર્ણાંક આવશે? આર ઇઝ ઇક્વલ્સ ટુ 0 માટે, બરાબર, પછી 5 માટે, 10 માટે અને 15 માટે. એનાથી આગળ તો આપણી પાસે ઘાત જ નથી. બરાબર, મેક્સિમમ 15 છે. આની વેલ્યુ ક્યારે આવે? આ પૂર્ણાંક ક્યારે આવશે? આર ઇઝ ઇક્વલ્સ ટુ 0 માટે, 3 માટે, 6 માટે, 9 માટે અને 15 માટે. પૂર્ણાંક પદ ક્યારે બને? જ્યારે આ પણ પૂર્ણાંક આવે અને આ પણ પૂર્ણાંક આવે ત્યારે પૂર્ણાંક પદ બને. તો બંને પૂર્ણાંક પદ, બંને પૂર્ણાંક થતા હોય એવી આરની કઈ કઈ વેલ્યુ છે? એવી આરની વેલ્યુ છે 0, આર ઇઝ ઇક્વલ્સ ટુ 0 અને આર ઇઝ ઇક્વલ્સ ટુ 15 માટે બે પદ જે છે એ શું થશે? બે પદ પૂર્ણાંક થશે. બરાબર, એટલે આરની કઈ કઈ વેલ્યુ, પોસિબલ વેલ્યુઝ મળે છે? આર ઇઝ ઇક્વલ્સ ટુ 0 અને 15. બરાબર, આર ઇઝ ઇક્વલ્સ ટુ 0 અને 15 માટે મળે છે. ટી આર પ્લસ 1 શું છે? ટી આર પ્લસ 1 છે 15 CR 3 raised to 3 - r/5. ટી આર પ્લસ 1 શું છે? 15 CR અને 3 raised to 3 - r/5 ઇન્ટુ 2 raised to r/3 એ છે ને, ઓકે. હવે આરની કઈ કઈ વેલ્યુઝ માટે મળે છે? આર ઇઝ ઇક્વલ્સ ટુ 0 માટે અને આર ઇઝ ઇક્વલ્સ ટુ 15 માટે.
આ બે વેલ્યુ માટે પૂર્ણાંક પદ મળશે એ જે પૂર્ણાંક પદો મળે છે એનો આપણે સરવાળો કરવો છે એટલે r is equals to 0 માટે પહેલા પદ શોધીએ r is equals to 0 માટે t1 કેટલા મળશે 15 c0 3 raised to 3 minus 0 into 2 raised to 0 r is equals to 0 મૂકી દીધા 2 raised to 0 એટલે 1 3 raised to 3 એટલે 27 અને 15 c0 એટલે 1 બરાબર તો t1 શું આવે છે 1 into 27 into 1 એટલે કેટલા આવશે 27 t15 plus 1 r is equals to 15 મૂકવાના છે તો શું આવે t15 plus 1 15 plus 1 is equals to શું આવશે r is equals to 15 મૂકીએ તો 15 c15 બરાબર r is equals to 15 મૂકીએ તો 3 raised to 3 minus 15 by 5 into 2 raised to 2 raised to કેટલા આવશે 2 raised to આવશે 15 by 3 બરાબર r ની વેલ્યુ મૂકી દઈએ તો 15 c15 એટલે 1 3 raised to કેટલા થાય 3 minus 15 by 5 એટલે કેટલા થાય 3 into 2 raised to કેટલા થશે 15 by 3 એટલે 5 આ કેટલા આવશે 3 raised to 0 1 2 raised to 5 કેટલા આવશે 2 raised to 5 આવશે 33 સોરી 32 એટલે આ બે ટર્મ્સ મળે છે આપણે બે ટર્મ્સ જે છે એ કેવા મળે છે ઇન્ટીજર મળે છે અને ટર્મ્સ કયા કયા છે 27 અને 32 બરાબર એટલે પૂર્ણાંક પદોનો સરવાળો આપણે શોધવાનો કીધો હતો તો પૂર્ણાંક પદોનો સરવાળો શું મળશે પૂર્ણાંક પદોનો સરવાળો આવશે 32 પ્લસ 27 32 પ્લસ 27 પૂર્ણાંક પદોનો સરવાળો જે છે કેટલો આવશે પૂર્ણાંક પદોનો સરવાળો 59 આવશે ઓકે તો આ પ્રમાણે કરી શકાય નેક્સ્ટ આપણે જોઈએ ન્યુમેરિકલી ગ્રેટેસ્ટ ટર્મ અથવા તો કોએફિશિયન્ટ ન્યુમેરિકલી ગ્રેટેસ્ટ ટર્મ અથવા કોએફિશિયન્ટ જે છે એ કઈ રીતે મળે આપણે ઘણી વખત વિસ્તરણ આપણે જોયું છે વિસ્તરણ જે જોયું છે એમાં સપોઝ આ પ્રકારનું વિસ્તરણ છે x + y raise to n તો આમાં જે કોએફિશિયન્ટ આવે છે આમાં જે સહગુણક આવે છે સહગુણક શું આવે છે nc0 x raise to n + nc1 x raise to n minus 1 x raise to n minus 1 y raise to 1 + nc2 x raise to n minus 2 y raise to 2 + આવી રીતે શું થશે ncn y raise to n બરાબર આમાં જે કોએફિશિયન્ટ્સ મળે છે આપણે કોએફિશિયન્ટ શું મળે છે nc0 મળે છે nc1 મળે છે nc2 મળે છે ncn સુધી મળે છે તો આ કોએફિશિયન્ટ ક્યારે મેક્સિમમ થાય બરાબર આ શું કહેવાય સહગુણકો જે છે ક્યારે મેક્સિમમ થાય પાસ્કલ ટ્રાયંગલ આપણે જે ભણ્યો હતો એ પાસ્કલ ટ્રાયંગલ જોઈએ તો પાસ્કલ ટ્રાયંગલમાં શું આવતું હતું આ પ્રમાણે તો પાસ્કલ ટ્રાયંગલ્સ 1 1 1 1 2 1 1 3 3 1 1 4 6 4 1 1 5 10 10 5 અને 1 શું કરતા હતા આપણે આ બેનો સરવાળો કરતા જ આ બેન સરવાળો કરે 3 આ બેન સરવાળો કરે 3 1 1 આગળ બરાબર આગળ 1 પછી આ બેન સરવાળો કરે 4 આ બેન સરવાળો કરે 6 આ બેન સરવાળો કરે 4 આ બેન સરવાળો આ 1 1 બરાબર પછી 1 આ બેન સરવાળો 5 10 10 5 અને 1 આપણો પાસ્કલ ટ્રાયંગલ હતો બરાબર પાસ્કલ ટ્રાયંગલ એક બીજી રીતે આપણે લખો તો પાસ્કલ ટ્રાયંગલ બીજી રીતે લખીએ શું થાય આ થાય 1c0 અને આ થાય 1c1 આ થાય 2c0 2c1 અને 2c2 3c0 3c1 3c2 અને 3c3 આ ડિસ્કસ કર્યું હતું આપણે બરાબર જ્યારે આખું જે બાયનોમિયલનું ફોર્મ્યુલા છે એ પ્રૂવ કર્યું ત્યારે આપણે ડિસ્કસ કર્યું હતું કે રીતે આવતું હતું 2c0 અને 2c1નો સમ કરીએ બરાબર એટલે શું આવશે 3c1 આ બેનો સમ શું આવશે 3c2 બરાબર એવી જ રીતે શું આવતું હતું 4c0 4c1 4c2 4c3 4c4 આમાં વેલ્યુ મેક્સિમમ ક્યાં આગળ થાય છે વેલ્યુ મેક્સિમમ ક્યાં આગળ થાય છે તો આ બેની વેલ્યુ મેક્સિમમ છે પછી આ એક વેલ્યુ મેક્સિમમ છે આ બેની વેલ્યુ મેક્સિમમ છે એન નીચે જોઈએ તો એન નીચે શું આવતું હોય એન નીચે 1 6 15 20 15 1 બરાબર તો આમાં વેલ્યુ મેક્સિમમ ક્યાં આગળ થાય છે આમાં વેલ્યુ મેક્સિમમ જે છે 20 આગળ થાય છે એટલે વચ્ચે જેન ક્યાંક
कोएफिशिएंट नी वेल्यू वच्चे जईने क्यांक मेक्सिमम थाय छे, ए क्यां आगळ मेक्सिमम थाय छे ए नथी खबर आपने, पण वच्चे जईने मेक्सिमम थाय छे, कोईक वक्त मेक्सिमम वेल्यूज जे छे ए बे मळे छे, कोईक वक्त मेक्सिमम वेल्यूज जे छे ए केटली मळे छे, एक मळे छे बराबर। अहींया मेक्सिमम वेल्यू बे मळे छे, फरीथी मेक्सिमम वेल्यू जे छे केटली मळे छे, एक मळे छे बराबर। आ मेक्सिमम वेल्यू जे छे ए केटली छे, आ मेक्सिमम वेल्यू जे छे अहींया आ मेक्सिमम वेल्यू 3C1 અને 3C2 છે બરાબર। અહીંયા આ મેક્સિમમ વેલ્યુ કઈ છે, આ વેલ્યુ કોની આવતી હોય 4 ની લાઈનમાં, આ વેલ્યુ મેક્સિમમ જે છે એ 4C2 ની છે બરાબર। આ વેલ્યુ મેક્સિમમ કોની છે 5C0 5C1 5C2 અને 5C3 ની, 5C2 અને 5C3 આમાં વેલ્યુ મેક્સિમમ કોની છે 6C1 6C0 6C1 6C2 6C3 6C3। जो आ एन नी वेल्यू पर डिपेंडेंट करे छे, एन नी वेल्यू जारे अहींया ऑड हती त्यारे बे मळे छे, एन नी वेल्यू जारे इवन थई त्यारे एक मळे छे, ऑड हती फरीथी बे आवे, इवन थई फरीथी एक मळे छे बराबर। एटले मेक्सिमम कोएफिशिएंट नी वात करीए, बाइनोमियल कोएफिशिएंट नी जो वात करीए तो मेक्सिमम कोएफिशिएंट मळे छे कां तो एन सी एन बाय टू, जो 4C2 6C3 एन सी एन बाय टू मेक्सिमम कोएफिशिएंट जे छे कां तो आ आवे छे अथवा तो शुं आवे छे, अथवा आवे छे एन इज इक्वल्स टू 3 होय, अहींया एन इज इक्वल्स टू 5 होय, एन इज इक्वल्स टू 5 होय त्यारे 2 आवे, एनो मतलब एन सी एन माइनस 1/2 अने एन सी एन प्लस 1/2 बराबर। एन इज इक्वल्स टू 5 मूको तो 5 माइनस 1/2 4/2 એટલે 2, 5 प्लस 1/2 એટલે 3, एन इज इक्वल्स टू 3 मूके એટલે 3 माइनस 1 2/2 એટલે 1, એટલે કાં તો આ થાય છે, આ ક્યારે થાય છે, આ જ્યારે એન ઇવન હોય બેકી હોય, અને આ ક્યારે થાય છે, આ એન જ્યારે ઓડ હોય બરાબર। તો ઓબ્ઝર્વેશન ઉપરથી આપણે ખબર પડે કે મેક્સિમમ ને મિનિમમ જે છે એ ક્યારે થાય છે બરાબર। આ નોટ ડાઉન કરી લઈએ આપણે, વ્યવસ્થિત રીતે નોટ ડાઉન કરી લઈએ આપણે, बाइनोमियल कोएफिशिएंट नी महत्तम कीमत बराबर शू आवे छे एन सी एन बाय टू ज्यारे एन बेकी होय इवन होय बराबर, अने आवे छे एन सी एन माइनस 1/2 अने एन सी एन प्लस 1/2 आव क्यारे मळे छे, आव एन ज्यारे एकी होय त्यारे आ प्रकारे मळे छे बराबर। खास आ आ वस्तु जे छे ए नोट डाउन करजो बराबर। आ तो खाली थई बाइनोमियल कोएफिशिएंट माटेनी वात, सपोज बाइनोमियल कोएफिशिएंट तो क्यारे मळे, बाइनोमियल कोएफिशिएंट लिखवुं छे ए तो क्यारे मळशे, अहींया आ આ જ્યારે વિસ્તરણ કરતા હોય એ વિસ્તરણ જે છે એ કંઈક આ પ્રકારે હોય એક્સ પ્લસ વાય રેસ ટુ એન હોય, એનો મતલબ આનો કે આનો કંઈ પોતાનો સહગુણક છે નહીં, આનો આનો કંઈક પોતાનો સહગુણક હોય, એટલે જ્યારે આ પ્રકારનું વિસ્તરણ હોય એક્સ પ્લસ બી વાય રેસ ટુ એન, એક્સ પ્લસ બી વાય રેસ ટુ એન હોય ત્યારે વિસ્તરણમાં શું આવતું હોય, વિસ્તરણમાં આવતું હોય એન, સપોઝ જનરલ ટર્મ ફાઇન્ડ કરીએ તો એન સી આર ए एक्स रेस टू एन माइनस आर अने बी वाई रेस टू शू आवशे बी वाई रेस टू आर, तो एन सी आर ए रेस टू एन माइनस आर बी रेस टू आर आ बधुं जे सहगुणको हता जे कॉन्स्टंट टर्म हता अचल पद हता एने अलग कर दीधा अने इन टू एक्स रेस टू एन माइनस आर वाई रेस टू आर बराबर। आ जे छे आटलू आ शू छे आ सहगुणको छे અને આ જે છે એ શું છે એક્સ અને વાય ચલ છે બરાબર। તો હવે આમાં એનસી ખાલી એનસીઆર ઉપર ડિપેન્ડન્ટ આપણે રહી શકીએ નહીં, આખું પદ મેક્સિમમ કીધું હોય, જ્યારે ખાલી સહગુણક મેક્સિમમ કીધું હોય ત્યારે તો આ તો બાઇનોમિયલ કોએફિશિયન્ટની વાત કરીએ આપણે બરાબર। સહગુણક આપેલો હોય ત્યારે એ અને બીને આપણે ધ્યાનમાં લેવા પડશે, અને જ્યારે આખું ટર્મ
आखू टर्म आखू पद जारे के त्यारे शू करवा पड़शे आ बधाने आपणे ध्यानमां लेवा पड़शे एक्स अने वाई ने पण ध्यानमां लेवा पड़शे बराबर तो आ वस्तु आपणे शोधवी छे नेक्स्ट टर्म मां जोईए आपणे लखी लेजो बराबर आ शू करवू छे आपणे मेक्सिमम पद शोधवू छे एनो मतलब मेक्सिमम पद ज्यारे शोधीशू त्यारे टी आर एना पछीनुं पद जे छे ए आना करता वधारे हशे टी आर अने टी आर प्लस वन अने टी आर प्लस टू आनी वात करीए तो शू थतुं हशे जेम वन थ्री थ्री वन वन फोर सिक्स फोर टू ए मेक्सिमम ज्यारे थाय એટલે ચાર કરતાં છ વધારે હશે અને પછી પાછું જે છે એ શું થતું હશે ડિક્રીમેન્ટ આવતું હશે ઘટી જતું હશે બરાબર એનો મતલબ આ આર જે છે આરની વાત કરીએ તો એના પછીનું પદ એના કરતાં કેવું હશે વધારે હશે બરાબર એના પછી આગળ જ્યારે જઈએ ત્યારે આ પદ જે છે પાછું શું થઈ જતું હશે ઘટી જતું હશે તો જ આ ટી આર પ્લસ વન ટર્મ જે છે એ શું હશે મેક્સિમમ હોય તો જ એ ટર્મ શું થતું હોય મેક્સિમમ થતું હોય બરાબર તો ટી આર પ્લસ વન टी आर इज लेस देन इक्वल्स टू टी आर प्लस वन और टी आर प्लस वन इज ग्रेटर देन इक्वल्स टू शू आवे छे टी आर प्लस टू टी आर प्लस वन लईए टी आर इज लेस देन इक्वल्स टू टी आर प्लस वन सौथी पहला आपणे आ इनइक्वालिटी सोल्व करिए बराबर तो आवुं थई जाय लेस देन इक्वल्स टू टी आर प्लस वन अपॉन टी आर वन बराबर तो टी आर प्लस वन एट्ले शू आवे टी आर प्लस वन एट्ले आवशे एन सी आर इंटू इंटू एक्स रेस टू एन माइनस आर इंटू वाई रेस टू आर अपॉन थाय आवुं अने टी आर शू आवे एनो मतलब आर अहींया जो आर प्लस वन होय तो एन सी आर आवे एन सी आर आवे अने आर होय तो शू आवशे एन सी आर माइनस वन इंटू एक्स रेस टू अहीं आर माइनस वन मूकी एटले शू आवशे एन माइनस आर प्लस वन अने अहीं आर माइनस वन मूकी तो वाई रेस टू शू आवशे आर माइनस वन बराबर ग्रेटर देन इक्वल्स टू शू आवशे ग्रेटर देन इक्वल्स टू वन आवशे बराबर अच्छा अहीं आपणे आ मानांक लई लईए मानांक लई लईए कारण के જ્યારે જ્યારે એવું થતું હશે કે એ એક્સ અને બી વાય આમાંથી કોઈ ટર્મ જે છે એ મે બી એવું હોઈ શકે કે કોઈ પદ ઋણ હોય તો ઋણ અને ધન એ પ્રમાણે ઋણ હોઈ શકે પણ એની વેલ્યુ જે છે એબ્સોલ્યુટ વેલ્યુ કેવી થતી હશે મેક્સિમમ જ થતી હશે બરાબર એટલે અહીં આપણે શું લઈ લઈએ છીએ માનાંક લઈ લઈએ છીએ એન સી આર અને એન સી એન માઇનસ આર આ બેનો ભાગાકાર જે છે તમને મેં ડાયરેક્ટલી કીધો હતો એન સી આર અને એન સી એન માઇનસ આરનો ભાગાકાર કરીએ તો બેનો ભાગાકાર શું આવે બેનો ભાગાકાર આવે એન માઇનસ આર પ્લસ વન અપોન આર બરાબર અને આ શું આવશે આ આવશે એક્સની એન માઇનસ આર પાવર છે અને અહીંયા એક્સની એન માઇનસ આર પ્લસ વન પાવર છે એટલે નીચે એક એક્સ વધશે અને ઉપરની આરમાંથી આર માઇનસ વન પાવર થાય એટલે ઉપર એક શું વધશે વાય વધશે આ શું આપેલ છે આપેલ છે ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ વન આપેલ છે બરાબર હવે આ જોઈએ તો એન માઇનસ આર પ્લસ વન અપોન આર ઇઝ ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ આ વાય બાય એક્સ છે એની પહેલી બાજુ જવા દઈએ એટલે શું થઈ જશે માનાંકમાં એક્સ બાય વાય આવું થઈ જાય હવે એન જે છે એ આર કરતાં કેવા હોય હંમેશા એન ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ આર જ હોય અને આર બિલોંગ્સ ટુ શું હોય આર બિલોંગ્સ ટુ ડબલ્યુ જ હોય હોલ નંબર્સ જ હોય બરાબર ઝીરો એક બે ત્રણ જ હોય એટલે એન માઇન એન ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ આર હોય તો એન માઇનસ આર શું થઈ જાય ધન થાય પ્લસ વન આઈ શું થઈ જાય ધન થશે બરાબર આર શું હશે ધન હશે એટલે આખું જો પોઝિટિવ હોય તો આને આપણે માનાંક કાઢી નાખીએ તો શું લખાશે એન માઇનસ આર પ્લસ વન અપોન આર એ શું થઈ જશે ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ મોડ્યુલસ ઓફ એક્સ બાય વાય બરાબર અને આવી રીતે લખીએ કે એન પ્લસ વન માઇનસ આર અપોન આર ઇઝ ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ મોડ્યુલસ ઓફ એક્સ બાય વાય બરાબર એટલે શું થશે એન પ્લસ વન બાય આર
माइनस वन आर ने आर थी डिवाइड कर माइनस वन ग्रेटर देन इक्वल्स टू शू थशे ग्रेटर देन इक्वल्स टू मॉड्यूलस ऑफ एक्स बाय वाई बराबर अने पहले बाद ले लीए तो शू आवशे एन प्लस वन बाय आर इज ग्रेटर देन इक्वल्स टू मॉड्यूलस ऑफ एक्स बाय वाई प्लस वन थी जाए माइनस वन ने पहले बाद ले लीए तो बराबर अच्छा तो आर माटे शू थशे आर ग्रेटर देन इक्वल्स टू आर अने अहीं शू आवशे एन प्लस वन अपॉन मॉड्यूलस ऑफ एक्स बाय वाई प्लस वन एटले आवुं लखी शकाय के आर इज लेस देन इक्वल्स टू एन प्लस वन अपॉन मॉड्यूलस ऑफ एक्स बाय वाई प्लस वन बराबर हवे ज्यारे आर प्लस वन अने आर प्लस टू माटे आ सेम आपणे भागाकार करशुं त्यारे आर प्लस वन अहीं शू आवे छे आर અહીંયા શું આવે છે આર ઇઝ ગ્રેટર દેન લેસ દેન ઇક્વલ્સ ટુ એન પ્લસ વન અપોન વન પ્લસ મોડ્યુલસ ઓફ એક્સ બાય વાય બરાબર આ જે આપેલ છે ટી આર પ્લસ વન ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ ટી આર પ્લસ ટુ આના માટે આ સેમ રિલેશન ફાઇન્ડ કરશું તો સેમ રિલેશન જે છે એક એક આ પ્રમાણે આવશે કે આર ઇઝ લેસ દેન ઇક્વલ્સ ટુ એન પ્લસ વન अपॉन वन प्लस मॉड्यूलस ऑफ एक्स बाय वाई माइनस वन એટલે आर नी वेल्यू सॉरी અહીં આવશે ग्रेटर देन इक्वल्स टू आर नी वेल्यू ग्रेटर देन इक्वल्स टू आ અને लेस देन इक्वल्स टू आ એનો મતલબ आर नी वेल्यू જે છે એ ક્યાંક ને ક્યાંક આ બે ની શું હોવી જોઈએ વચ્ચે હોવી જોઈએ બરાબર એટલે आर नी वेल्यू આ જે છે એને એમ કહી દઈએ આ જે છે એને એમ કહી દે કે તો આવું લખી લઈએ તો એમ ઇઝ ઇક્વલ્સ ટુ આર એન પ્લસ વન અપોન વન પ્લસ મોડ્યુલસ ઓફ એક્સ બાય વાય આવું એમ ઇઝ ઇક્વલ્સ ટુ લઈ લઈએ તો આર ઇઝ ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ શું આવે છે એમ માઇનસ વન અને આર ઇઝ લેસ દેન ઇક્વલ્સ ટુ શું આવે છે એમ તો આર માટે આવું લખી શકાય આર એમ લેસ દેન એમ માઇનસ વન લેસ દેન ઇક્વલ્સ ટુ આર લેસ દેન ઇક્વલ્સ ટુ એમ બરાબર એટલે આરની વેલ્યુ એમ માઇનસ વન અને એમની શું હશે વચ્ચે બરાબર આરની વેલ્યુ અરે યાર આર ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ શું આપેલ છે એન પ્લસ વન અપોન વન પ્લસ મોડ્યુલસ ઓફ એક્સ બાય વાય બરાબર હવે ટી આર પ્લસ વન ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ ટી આર પ્લસ ટુ આના માટે સાદુરૂપ આપશો એટલે આવશે આર અહીંયા આપેલ છે લેસ દેન ઇક્વલ્સ ટુ અહીંયા આવશે આર ગ્રેટર દેન ઇક્વલ્સ ટુ એન પ્લસ વન અપોન વન પ્લસ મોડ્યુલસ ઓફ એક્સ બાય વાય માઇનસ વન બરાબર આને આપણે શું કરી લીધું આને આપણે એમ એઝ્યુમ કરી લઈએ જો આના બરાબર એમ લઈ લઈએ તો એમ ઇઝ ઇક્વલ્સ ટુ શું થશે એન પ્લસ વન અપોન વન પ્લસ મોડ્યુલસ ઓફ એક્સ બાય વાય આના બરાબર એમ લઈ લઈએ તો આરની વેલ્યુ એમ કરતાં ઓછી અને એમ માઇનસ વન કરતાં વધારે એટલે આરની વેલ્યુ શું થશે એમ માઇનસ વન કરતાં વધારે અને એમ કરતાં શું આવે છે ઓછી આવે છે બરાબર તો આ બે વસ્તુ જે છે એ ખાસ નોટ ડાઉન કરજો કે આરની વેલ્યુ આપણે ફાઇન્ડ કરવી હોય આરની વેલ્યુ એટલે આરની આ કિંમત માટે જે ટર્મ મળતું હશે જે પદ મળતું હશે કેવું હશે એ પદ મેક્સિમમ હશે બરાબર એટલે આરની આ કિંમત માટે જે આપણે પદ મળતું હશે પદ કેવું હશે એક પદ મેક્સિમમ હશે મેક્સિમમ પદ શું હોય આપણે શોધવું હોય તો કેવું શું કરવું પડશે સૌથી પહેલાં આરની વેલ્યુ શોધવાની અને આરની વેલ્યુ મૂકી દે એટલે શું થઈ જશે એ પદ મળી જશે બરાબર આરની વેલ્યુ જ્યારે એવું થાય છે સોરી એમની વેલ્યુ એમની વેલ્યુ જ્યારે ઇન્ટીજર મળે છે એમ બિલોંગ્સ ટુ એમ સપોઝ ઇન્ટીજર નથી મળતા બરાબર ઉદાહરણ તરીકે એમ બરાબર જે છે એમ બરાબર 3.3 મળે છે એમ બરાબર 3.3 મળે છે એનો મતલબ આપણે શું લખશું કે આરની વેલ્યુ જે છે આરની વેલ્યુ શું આવશે એમ માઇનસ વન એટલે 2.3 અને 3.3 એની વચ્ચે આવશે આરની વેલ્યુ તો 2.3 અને 3.3ની વચ્ચે કઈ ઇન્ટીજર વેલ્યુ આવે કઈ પૂર્ણાંક વેલ્યુ આવે તો આર ઇઝ ઇક્વલ્સ ટુ 3 જ આવે છે આર ઇઝ ઇક્વલ્સ ટુ શું આવે છે આર ઇઝ ઇક્વલ્સ ટુ 3 જ આવે છે બરાબર જો એમ ડઝ નોટ બિલોંગ્સ ટુ આઈ હોય જ્યારે એમ જે છે એ શું છે ઇન્ટીજર નથી
त्यारे एम नी वेल्यू जे छे ए आ प्रमाणे शुं थशे आर नी वेल्यू एक ज मळे आर नी एक किंमत मळे बराबर एम जयरे एम बिलोंग्स टू आई छे एटले सपोज एम इज इक्वल्स टू आपने चार मळे छे एम इज इक्वल्स टू चार पूर्णांक संख्या मळे त्यारे शुं लखशुं थ्री लेस देन इक्वल्स टू आर लेस देन इक्वल्स टू फोर तो त्रण चार अने एनी वच्चे कई कई पूर्णांक संख्या होशे त्रण ने चार त्यारे आर नी वेल्यूज जे छे आर नी केटली किंमत मळशे आर नी बे किंमत मळे बराबर तो त्यारे अहींया शुं थशे एम बिलोंग्स टू आर होय तो आर नी बे किंमतो मळे बराबर आ खास नोट डाउन करजो जो आ नथी प्रूव करतो बराबर तमे तमारे जाते प्रूव करशो तो एनु एज आवशे आर नी वेल्यू मेळववा माटे शुं करवू पड़शे एम नी वेल्यू मेळशू एम नी आ डायरेक्टली शोर्टकट मेथड छे बराबर तो एम नी वेल्यू शुं आवे छे एम इज इक्वल्स टू आवे छे एन प्लस वन अपॉन वन प्लस मॉड्युलस ऑफ एक्स बाय वाई अने आर नी वेल्यू जे छे ए एम माइनस वन अने एम नी वच्चे हशे बराबर ओके आना उपर एक एक्जाम्पल लईए आपणे शुं कीधुं छे आपने कीधुं छे के थ्री एक्स माइनस टू रेस टू 21 ना विस्तरण में महत्तम सहगुणक शोधो महत्तम सहगुणक महत्तम पद के महत्तम सहगुणक के फरक क्या पड़े जारे सहगुणक कीधु हो आपने सहगुणक शोधवानु कीधु हो तारे आपणे जे हमणा जनरल टर्म लिखू तू आमां मे बी जनरल टर्म नथी काढणे गयो आपणे जनरल टर्म लिखू तू आपणे जे आ टी आर प्लस वन इज इक्वल्स टू शुं थतुं तू एन सी आर ए रेस टू एन माइनस आर बी रेस टू आर इंटू एक्स नी अलग थी आपणे पावर लिखी थी एन माइनस आर ने बी रेस टू आर आ शू हतुं आ सहगुणक हतो आ शू छे चल छे हवे ज्यारे मारे खाली सहगुणक ज शोधवो छे तो सहगुणक शोधवा माटे हुं शुं करीश सहगुणक शोधवो होय तो अहींया एक्स अने वाय जेटला जेटला चल छे एक्स इज इक्वल्स टू वाय इज इक्वल्स टू वन मूकी दो एटले आ बधुं शुं थई जशे वन थई जशे चल वन थई जशे एटले जे मळशे शुं हशे सहगुणक एटले आ एक जनरल आइडिया आपणी पासे होवो जोईए कि ज्यारे टर्म शोधवुं छे त्यारे तो एक्स अने वायनी किंमत ज मूकवी पड़शे પણ જ્યારે ટર્મ નથી શોધવું આપણે જ્યારે આપણે કોઈ સહગુણક શોધવો છે તો આ સહગુણક શોધવા માટે આપણે શું કરશું એક્સ વાય જે કંઈ ચલ હશે ચલની વેલ્યુ કેટલી મૂકી દઈશું એક મૂકી દઈશું બરાબર ઓકે આગળ વધીએ નથી શું કીધું છે ટૂંકમાં આ જે છે આમાં શું કીધું છે એક્સ જે છે એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ થ્રી એક્સ આપેલ છે અને વાય ઇઝ ઇક્વલ્સ ટુ તમારે કેટલા લેવાના છે વાય ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ ટુ લેવાના છે બીજા આના સિવાય બીજું કોઈ નથી બરાબર અને સહગુણક શોધવાનું કીધું છે એટલા માટે આપણે એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ એક્સ અને વાય બે શું લઈશું વન લઈશું બરાબર આમાં વાય તો છે જ નહીં આમાં બીની જગ્યાએ ખાલી માઇનસ ટુ છે અચ્છા આપણે શું કરવું છે મહત્તમ સહગુણક શોધવો છે સૌથી પહેલાં એમની વેલ્યુ ફાઇન્ડ કરશું એમ ઇઝ ઇક્વલ્સ ટુ શું આપેલ છે એમ ઇઝ ઇક્વલ્સ ટુ આપેલ છે એન પ્લસ વન અપોન વન પ્લસ મોડ્યુલસ ઓફ એક્સ બાય વાય બરાબર જો પ્રોબ્લેમ ક્યાં આવશે એમ ઇઝ ઇક્વલ્સ ટુ એન કેટલા છે એન છે 21 તો 21 પ્લસ ટુ 21 પ્લસ ટુ અપોન વન પ્લસ શું આવે છે મોડ્યુલસ ઓફ થ્રી એક્સ બાય માઇનસ ટુ જો અહીં એમની વેલ્યુ જ નથી મળતી એમની વેલ્યુ ક્યારે મળે જ્યારે આપણે એક્સની વેલ્યુ કંઈક આપેલું હોય ત્યારે એક્સની વેલ્યુ નથી આપેલ કેમ નથી આપેલ કારણ કે ઓલરેડી આપણે શું કહી દીધું છે કે કોફિશિયન્ટ શોધવાનો છે સહગુણક શોધવાનો છે સહગુણક માટે એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા મૂકશું આપણે સહગુણક માટે એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ આપણે વન મૂકશું બરાબર સોરી અહીંયા એન પ્લસ વન છે તો એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ વન મૂકી દઈએ એટલે એમ ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા થઈ જશે એમ ઇઝ ઇક્વલ્સ થઈ જશે 22 અપોન વન પ્લસ એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ વન મૂકી દે એટલે શું થાય યુ થ્રી બાય ટુ બરાબર એલસીએમ લઈએ એટલે એમ ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા થશે એમ ઇઝ ઇક્વલ્સ થશે 22 અપોન ટુ પ્લસ થ્રી બાય ટુ આ ટુ ઉપર જાય એટલે એમ ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા આવશે એમની વેલ્યુ કેટલી આવશે એમની વેલ્યુ આવશે 44 એમની વેલ્યુ આવશે 44 બાય ફાઈવ 44 બાય ફાઈવ એટલે એમ ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા આવશે 8.8 એમની વેલ્યુ કેટલી આવે છે 8.8 આવે છે બરાબર આરની વેલ્યુ કોની કોની વચ્ચે હોય એમ ઇન્ટીજર નથી એટલે એમ માઇનસ વન લેસ દેન ઇક્વલ્સ ટુ આર લેસ દેન ઇક્વલ્સ ટુ એમ બરાબર તો 8.8 એટલે 7.8 લેસ દેન ઇક્વલ્સ ટુ આર લેસ દેન ઇક્વલ્સ ટુ 8.8 7.8 અને 8.8 આ બે વચ્ચેની ઇન્ટીજર કઈ છે એ બે વચ્ચેની પૂર્ણાંક સંખ્યા કઈ છે એક જ છે 7.8 અને 8.8 વચ્ચે એક જ પૂર્ણાંક સંખ્યા આવે છે એ કઈ છે આર ઇઝ ઇક્વલ્સ ટુ 8 એનો મતલબ આપને આરની વેલ્યુ જે છે એ આરની વેલ્યુ કેટલી મળશે આરની વેલ્યુ જે છે એ કેટલી મળશે આપને 8 મળશે બરાબર આપણે શું કરવું છે મહત્તમ સહગુણક શોધવો છે સહગુણક શોધવો છે એટલે શું કરશું ટી આર પ્લસ વન જનરલ ટર્મ શોધી લઈએ ટી આર પ્લસ વન ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા આવે છે
टी आर प्लस वन इज इक्वल टू 21 सी आर बराबर 3x रेस टू कितना आवशे 21 माइनस आर अने माइनस टू रेस टू कितना आवशे माइनस टू रेस टू आर एटले टी आर प्लस वन इज इक्वल टू कितना थशे आर इज इक्वल टू 8 मूके तो 21 सी 8 इंटू 3x रेस टू 21 माइनस 8 कितना आवशे 21 माइनस 8 करेल 20 माइनस 7 17 અને માઇનસ ટુ રેસ ટુ કેટલા આવશે 8 આમાં ખાલી સહગુણકની વાત કરીએ તો સહગુણક શોધવો છે એક્સ ઇઝ ઇક્વલ ટુ શું મૂકી દઈશું 1 અથવા તો જે અચળ પદ છે એને જ અલગ કરી લઈએ તો ટી આર પ્લસ વન બરાબર કેટલા આવશે 21 સી 8 બરાબર 3 રેસ ટુ 17 ઇન્ટુ 2 રેસ ટુ કેટલા આવશે 8 આ જે મળશે આ શું હશે આ ખાલી સહગુણક હશે આ સહગુણક જે છે એ શું આવતો હશે મેક્સિમમ આવતો હશે મહત્તમ આવતો હશે બરાબર ઓકે એના પછી એક એક્ઝામ્પલ કરીએ શું કીધું છે આપણે એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 1/5 હોય તો 3 પ્લસ 2x રેસ ટુ 50 ના વિસ્તરણમાં મહત્તમ પદ શોધો કેટલામું પદ મહત્તમ હશે ઓપ્શન એ 5મું 6ઠું 7મું કે 8મું બરાબર જોઈએ આમાં એક્સની વેલ્યુ જો આપી દીધી છે કારણ કે સહગુણક નથી કીધું મહત્તમ પદ શોધવાનું કીધું છે મેક્સિમમ ટર્મ જ્યારે શોધવું હોય મહત્તમ પદ જ્યારે શોધવું હોય ત્યારે એક્સની વેલ્યુ જરૂરી છે એક્સની વેલ્યુ જરૂરી છે બરાબર એમ ઇઝ ઇક્વલ્સ ટુ ફોર્મ્યુલા શું થાય એમ ઇઝ ઇક્વલ્સ ટુ થાય એન પ્લસ વન અપોન વન પ્લસ મોડ્યુલસ ઓફ એક્સ બાય વાય અહીંયા જે જે વેલ્યુ આપેલ છે જે જે કિંમત આપેલ છે કિંમત મૂકી દઈએ બરાબર એમ ઇઝ ઇક્વલ્સ ટુ એનની વેલ્યુ કેટલી છે એનની વેલ્યુ છે 50 તો 50 પ્લસ 1 અપોન 1 પ્લસ મોડ્યુલસ ઓફ એક્સ એક્સની જગ્યાએ 3 છે અને વાયની જગ્યાએ કેટલા છે વાયની જગ્યાએ 2x છે 3 બાય 2x બરાબર એટલે કેટલા આવશે 51 અપોન 1 પ્લસ 3 બાય 2 ઇન્ટુ એક્સની વેલ્યુ કેટલી આપેલ છે આપણે એક્સની વેલ્યુ આપેલ છે 1/5 એક્સની વેલ્યુ કેટલી આપેલ છે 1/5 આપેલ છે બરાબર એટલે શું કરશું આપણે એમ ઇઝ ઇક્વલ્સ ટુ 51 બાય 5 જે છે અહીંયા જતા એટલે કેટલા થશે 1 પ્લસ 15 બાય 2 1 પ્લસ 15 બાય 2 આનું એલસીએમ લઈએ તો એમ ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા આવશે એમ ઇઝ ઇક્વલ્સ ટુ આવશે 51 ડિવાઈડેડ બાય 17 બાય 2 આ 2 ઉપર જતા રહે એટલે એમ ઇઝ ઇક્વલ્સ ટુ આવશે 51 ઇન્ટુ 2 બાય 17 કેન્સલ કરીએ તો 17 3 જાય 51 7 એમ ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા આવશે 17 3 જા 3 ઇન્ટુ 2 એમ ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા આવશે એમની વેલ્યુ 6 આવે છે ઇન્ટીજર આવે છે એમની વેલ્યુ જ્યારે ઇન્ટીજર આવે ત્યારે નંબર ઓફ ટર્મ્સ મેક્સિમમ ટર્મ કેટલા મળતા હશે 2 ટર્મ મળતા હશે બરાબર આરની કઈ કઈ વેલ્યુ મળે માટે મળતા હોય આર ઇઝ ઇક્વલ્સ ટુ જોઈએ તો આર ઇઝ ઇક્વલ્સ ટુ આરની વેલ્યુ ફાઇન્ડ કરવી હોય તો શું છે એના માટે એમ માઇનસ 1 લેસ દેન ઇક્વલ્સ ટુ આર લેસ દેન ઇક્વલ્સ ટુ એમ બરાબર તો શું આવે છે આર એમ ઇઝ ઇક્વલ્સ ટુ 6 મૂકીએ તો 5 લેસ દેન ઇક્વલ્સ ટુ આર લેસ દેન ઇક્વલ્સ ટુ 6 એટલે આર ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા આવે છે આર ઇઝ ઇક્વલ્સ ટુ 5 અને 6 આરની કેટલી વેલ્યુ મળે છે આપણે આરની બે વેલ્યુ મળે છે 5 અને 6 એનો મતલબ કેટલા મોટા છે 5મો અને 6ઠું ટર્મ આવું થાય નહીં જો ભૂલ ના કરતા પદ શું હોય ટી આર પ્લસ 1માં આપણે આરની વેલ્યુ મૂકીએ છીએ આપણે તો કેટલામું પદ છે એ પૂછેલ છે આમાં આર ઇઝ ઇક્વલ્સ ટુ 5 મૂકીએ એટલે શું થાય ટી 6 છઠ્ઠું પદ અને આર ઇઝ ઇક્વલ્સ ટુ 6 મૂકીએ તો કેટલા થાય ટી 7 એટલે 7મું પદ તો ક્યાં ક્યાં પદ મેક્સિમમ હશે ક્યાં ક્યાં પદ મહત્તમ હશે છઠ્ઠું પદ અને 7મું પદ જે છે એ શું હશે મહત્તમ હશે ઓકે આના ઉપર લાસ્ટ એક્ઝામ્પલ કરીએ સેમ કોપી એના જેવો છે શું કીધું છે આપણે એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 1/3 હોય તો મહત્તમ પદ મેં તમને કીધું તો મહત્તમ પદ હોય ત્યારે એક્સની વેલ્યુ જરૂર છે અને એક્સની વેલ્યુ ઓલરેડી આપી દીધી છે જરૂર ક્યારે ના પડે જ્યારે મેક્સિમમ કોએફિશિયન્ટ કીધો હોય મહત્તમ સહગુણક કીધો હોય ત્યારે એક્સની વેલ્યુની જરૂર પડે નહીં સહગુણક કીધો છે ઓટોમેટિકલી જે કાંઈ આપણી પાસે ચાલુ હોય એની વેલ્યુ કેટલી મૂકી દેવી પડે આપણે 1 મૂકી દેવી પડે બરાબર અહીંયા એમ ની વેલ્યુ ફાઇન્ડ કરવા માટે એમ ઇઝ ઇક્વલ્સ ટુ કેટલા છે એન પ્લસ 1 અપોન 1 પ્લસ મોડ્યુલસ ઓફ એક્સ બાય વાય એમ ઇઝ ઇક્વલ્સ ટુ એન એનની વેલ્યુ કેટલી છે એન ઇઝ ઇક્વલ્સ ટુ 8 તો 8 પ્લસ 1 અપોન 1 પ્લસ મોડ્યુલસ ઓફ એક્સ એક્સની જગ્યાએ કેટલા આપેલ છે 1 અપોન વાયની જગ્યાએ કેટલા આપેલ છે 4x હવે એમાં જે એક્સની વેલ્યુ આપણે આપેલ છે એ મૂકી દઈએ એક્સની વેલ્યુ કેટલી આપેલ છે 1/3 બરાબર એટલે 9 અપોન 1 પ્લસ 1
फोर इंटू के आपेल है, फोर इंटू आपेल है वन बाय थ्री, आ थ्री पर जता रहे अँ के आम इज इक्वल्स टू आम इज इक्वल्स टू आइन अपॉन वन प्लस थ्री पर जता रहे के थ्री बाय फोर एम इज इक्वल्स टू नाइन अपॉन के फोर प्लस वन, फोर प्लस थ्री एट्ले सेवन बाय फोर, फोर ऊपर जाए एट्ले एम इज इक्वल्स टू के नाइन फोर जा थर्टी सिक्स बाय सेवन, सेवन फाइव जा थर्टी फाइव एट्ले एम इज इक्वल्स टू एप्रोक्सिमेटली फाइव पॉइंट फोर्टीन, आटली वेल्यू आती हुई एम नी वेल्यू कितनी आती है पांच पॉइंट चौदह आती हुई एप्रोक्सिमेटली बराबर। तो आर नी वेल्यू अपने आर शू आ फाइंड करवा जाइए तो एम माइनस वन लेस देन इक्वल्स टू आर लेस देन इक्वल्स टू एम, एनी एमनी जे वेल्यूज मळे छे मूकी दी, एम इज इक्वल्स टू मूकियो फाइव पॉइंट वन फोर, तो फाइव पॉइंट वन फोर माइनस वन एटले केटला थशे फोर पॉइंट वन फोर लेस देन इक्वल्स टू आर लेस देन इक्वल्स टू फाइव पॉइंट वन फोर। आर नी कई वेल्यू पॉसिबल छे चार पॉइंट चौदह अने पांच पॉइंट चौदह नी वच्चे जे इंटीजर आवतो होय पूर्णांक आवतो होय एवी आर नी वेल्यू कई छे, आर इज इक्वल्स टू फाइव। आर इज इक्वल्स टू फाइव छे आपने शू कीधुं छे केटलामुं टर्म केटलामुं पद, तो टी आर प्लस वन में आर मूकीए आर इज इक्वल्स टू फाइव मूकीए एटले केटला थशे आर इज इक्वल्स टू फाइव माटे टी सिक्स छठ्ठू पद जे छे ए मेक्सिमम मळे एटले आपणो आंसर जे छे आंसर शू आवशे, आंसर आवशे छठ्ठू पद। ओके तो छठ्ठू पद जे छे ए शू मळशे, छठ्ठू पद जे छे ए महत्तम हशे मेक्सिमम हशे। ओके अहीं भागाकार अने शेष प्रमेयथी जे छे ए नेक्स्ट लेक्चर थी आपणे शुरुआत करशुं, त्यां सुधी जय हिंद जय भारत, थैंक यू, आभार।